હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડો સુરતનો ફેમસ કોલ્ડ કોકો। આ કોલ્ડ કોકો જેવો બજારમાં મળે છે ને તેવો જ કોલ્ડ કોકો ઘરે બનાવીશું। પરફેક્ટ માપ સાથે બનાવીશું। એકદમ સરળ રેસીપી છે, તો ચાલો બનાવીશું। જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો। કોલ્ડ કોકો બનાવવા ગેસની ફ્લેમ ચાલુ કરી જાડા તળિયાવાળા પેનમાં 1 લીટર દૂધ એડ કરવાનું અને દૂધને ઉકળવા મૂકી દેવાનું। એક બાઉલમાં 2 ટેબલસ્પૂન વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરીશું। તો કસ્ટર્ડ પાવડરના બદલે કોર્નફ્લોર અને વેનીલા એસન્સનો પણ ઉપયોગ કરી શકાય। 4 ટેબલસ્પૂન કોકો પાવડર સારી બ્રાન્ડનો જ ઉપયોગ કરવો। તો આ 1 લીટર દૂધ માટે પરફેક્ટ મેજરમેન્ટ છે। અડધા કપમાં થોડી ઓછી ખાંડ લેવાની। ખાંડને બદલે તમે સાકર પણ લઈ શકો છો અને તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી પણ લઈ શકો છો। તો ચમચીના માપ પ્રમાણે 7 ચમચી ખાંડ એડ કરવાની છે। હવે જે દૂધ ગરમ થવા મૂક્યું હતું તેમાંથી થોડુંક દૂધ એડ કરી લઈશું। તો દૂધ નોર્મલ ગરમ છે, અડી શકાય તેવું ગરમ છે। મિક્સ કરી લઈશું। મિક્સ કરવામાં વધારે દૂધની જરૂર પડે તો એડ કરવું। કોકો પાવડરના લમ્સ ના રહે તે રીતે મિક્સ કરી લઈશું। હવે દૂધ ઉકળવા માંડ્યું છે। કોલ્ડ કોકોમાં ફેટવાળું દૂધ અથવા તો મલાઈ કાઢેલા દૂધનો પણ ઉપયોગ કરી શકાય છે। તેમાં બનાવેલું મિશ્રણ એડ કરી લઈશું। ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને જ દૂધને ઉકળવા દેવાનું। કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડરના લીધે દૂધ નીચે ચોંટવા માંડશે, તેનું ધ્યાન રાખો। 15થી 20 મિનિટ જેવું લાગશે ઉકળતા। તો 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે અને દૂધ જાડું પણ થઈ ગયું છે। પેનની સાઈડ પર દૂધ ચોંટે તેને પણ લઈ લેવું। દૂધને જાડું થાય એટલે સતત હલાવ્યા કરવાનું। એકદમ પરફેક્ટ તમે જોઈ શકો છો કે આપણો કોકો બનીને રેડી થઈ ગયો છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પેનને નીચે ઉતારી લેવાનું। તો નીચે ઉતાર્યા પછી પણ હલાવ્યા કરવાનું અથવા તો પેનને પાણી ભરેલા વાસણમાં મૂકી દેવું જેથી જલ્દી ઠંડુ થઈ જાય। હવે ગરણીની મદદથી ગાળી લઈશું જેથી મલાઈ વળી હોય અથવા તો કોઈ ગાંઠા જેવું હોય તો ગળાઈ જાય। જેમ જેમ કોકો ઠંડો પડતો જશે ને તેમ કોકો ઘટ્ટ થવા માંડશે। બસ એકદમ પરફેક્ટ કોકો બની ગયો છે। હવે તેને ફ્રીઝમાં ઠંડો થવા મૂકી દઈશું। તો ઠંડો થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે કોકો એકદમ બરાબર પરફેક્ટ બની ગયો છે, એકદમ જાડો થઈ ગયો છે। હવે તેને સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈએ। તો થોડાક બરફના ટુકડા એડ કરી લેવાના। તેમાં કોલ્ડ કોકો એડ કરી લઈશું। હવે તેમાં ચોકલેટ આઈસ્ક્રીમ એડ કરવાનો। તો આઈસ્ક્રીમની રેસીપી વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તેમાં ક્લિક કરીને તમે જોઈ લેજો। તમે ચોકલેટ ચિપ્સનો પણ ઉપયોગ કરી શકો છો। હવે ઉપરથી ચોકલેટ ચિપ્સ એડ કરી લઈશું। બસ તો રેડી છે એકદમ ટેસ્ટી ઠંડો કોલ્ડ કોકો। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।